બાપા હું કરું હવે? કઈ ટાકો બાકો મારવો હું કરવા નહીં, આ ઉનાળું મગ વાવવા તારી બાપ ઓઈની ફિટ કરવી, વેલ્ડિંગ ટાકો મારજો. હું વાંધો વેલ્ડિંગ નો ટાકો ન ગાંડી હે ના, બુલેટ બોલ ફિટ કરવા પડે. નટ બોલ નો ફિટ થાય, વેલ્ડિંગ ટાકો મારજે ને તો ઓટોમેટિક ગાયલું જાય. તું તો હા કિના પેટનો જો ખબર પડે તને ખબર પડે, બધી ખબર પડે. જો ચશ્મા પહેલે જાય વેલ્ડિંગ નો લાગે. વેલ્ડિંગ નથી મારું, પેલા નટ બોલ ન હોયનીમાં આઠ દાટા પૂરવા. ક્યાં બોલ બોલ ક્યાં બોલ ક્યાં? આમાંથી શાનાની બોલ દે. આર્યો એ રોયલ છે આ તારો બાપ શાનાની કરકી જાય. એક નટની ખેડુનો ભાવ છે કે શું છે તું? હું ક્યાં એટલે ખબર ન પડે. આ છે હા ઈ લાઈક છે, અને ઓલા બે હાકરો છે વા ફિટ કર. આ બે આ છે ને આ ઉપર હાથ કાળા કર્યા હવે જીવનક જીવા જા ફરે. હા ફરે ફરે ફરે. હા ફરે ફરે. હા ફરે. હાથ કાળા કર્યા થી મારા બધું જા. ખેડૂત દીકરાને એવું કોઈ જોવાનું ન હોય. ઉપર આ પાના લેવા દો. નટ લઈ લેજો. નટ પાનું ક્યાં નાખી દીધું? અલે આ બે બોલને ફિટ કરવાના હે. એ તમને કહું દાતા જઈ ગયા. દાતા તારી મને લેવા જાય. દાતા શેરનું કરે, શેરને બુદ્ધિ વગરના તો ઈનવાજી ઊણીમાં દાતા વગરના બધું થઈ જા. પણ તું હું તને કામ કે તું મને સલાહ દે. માં તું તમે કરશો ને કઈ નહીં. મારો બાપ છે કે મારો બાપ તો મારો હુકમ મને દે. એ તો બે કામ નથી. એક ધમ એક કામ ધમથી નથી કરતો. આગા ફરતું નથી. ઉભો રહેજો. ફેર્યું? હા ફેર્યું. હવે ફેર્યું? હા ફેર્યું. તમે સાઈડને ફિટ કરી નાખો. હું કામ તું કરી નાખ. હાથમાં હમટો. મેં મરીને હો કરો જટણે મારા માર છોતી. તારો બાપ છો હું. એક મારા આગળ. તમે સાઈડને ફિટ કરી મોટો કરી દો. તું આ કર આ કર કર. હું આ નટ બોલ ફિટ કર દી. લાવ આનો જો ગઈલા પાનો ઓર ગટ ટટનો. હાલો થઈ ગયું. કેટલી વારમાં થઈ ગયું? ના વાલા કે ફટાકે થાય. આપણે કઈ ને એક કલાક કે પાનું લઈને વાગ્યો. જો આલા આ બે બોલ વાળા સાડલીમ ફિટ કર દે. ટ્રેક્ટરની સાડલીમાં હાઈ બે જા. બે બોલ સાડલીમ ફિટ કરી દે ટ્રેક્ટરની. બોલ તો લઈ આથી લઈ લે ને બોલ. તને આટલું મેજી લાગ્યું? તને કરે ઉપાડે તુપાડે છે. આની માં ઉપર ઉતરો લાગે. આલા ચાર વાઇસર મૂકી દે. હો હા આ ટ્રેક્ટર થેન્ક યુ. ટ્રેક્ટર પડ્યું ને આ ધૈનમાં તને બરા સડાઈ છે. કોણ ન્યા સડાઈ દે ને કે આગડી તું સડી જાય. તું કેને ન કર આગડી ક્યાં? એ ભગવાન તમને કહું હું છે આ બોલ ફિટ કરવા આવને. ફિટ કરને તને કીધું તને તારાથી નથી થાતો. મારથી નથી થાતો. તારાથી હું થાય નથી. કરું કઈ નહીં. હું કીધું લાગે બો ફિટ ન કરતો. બોલ ફિટ કર નથી કરો. ક્યાં ભાગી જાય ઘેરે બીજે ક્યાં હોય છે? ભૂંગા ફિટ કરો કરે કઈ નહીં. આ એક બોલ ફિટ કર લાલ પર જાય દે. આ બોલ ફિટ કર પછી ગામમાં ભાગી જાવ. માર દીકરો લાવ્યો છું. બોલ ફિટ કરાય. હાલો રેડી થઈ ગયું? હા થઈ ગયું ને ફિટ. હાલો હાલો. હા ટ્રેક્ટર આવે ને એટલે એમાં બે બોલ જ મારવાની રહી. आगे बोल लगुन फिट आ रहा घेरे जाई ओ पाइप ने फिट करवा ई पाइप થઈ જાય તો ટ્રેક્ટર માં ફિટ થાય પછી ઓણી માં હા હોય ને પછી ટ્રેક્ટર માં ફિટ થાય ને પછી ચેન ને બધું ફિટ થઈ જાય હવે ઘરે જાય ઓલી જતાની માં શું કરતી છે હાલો ભૂખ લાગી હવે ભૂખ લાગે ઈ ટાઈમ માં રાંધુઈ નઈ હોય એ તારા જીવી છે નાકા કુટના પેટના છે બધા એ મેરે રત કે કમર तूने पहली नजर जब नजर से मिलाई मजा आवी गई ओए भगवान आज तो पोगे एवा दुखे से न कोई एक ओडवी या आवाज आईवा केम से और याती ता तू केम भूली पड़ी गई हारू केम तने मने हूं वांत होई ता के तू तू तो मारे भूलू पड़ू पड़े ने મને ક્યાં માં તને ખબર છે ને બિન વેરું આવે છે કાંઈ કરતા એવી થાકી જાઉં શું કે હા વાત જાદા હમણાં ક્યાં સારું રહેશે બે દિન દવા લેવા જાઉં તારે શું હાલે ઈ કે ને જોન તન મને જોઈ નથી લાગતું તું તો હવે રાબડા જેવી થાતી જાય સોઈ શું ખાશો બસ હવે તો કાંઈ ચિંતા નથી ખાવાનું હોય ખાતા હોય પાછો તારો વરે એન્જિનિયર રહ્યો ને એટલે વાંધો ના આવે ઘેર બેઠા ખાવાનું કા થોડીક શરીર ઉતારજે પછી ભીંજ જેવી થઈ જાય ભૂંડી લાગી વીવામાં એમ કે કોઈ દાવ એમ તો મેન્ટેન કરીશ તું ચિંતા કર માં હાય મેન્ટેન ફેન્ટેન તાજી કરું હોય કરજે હવે અમે છે ને હા ઓલે તારા જીજુએ પ્લોટ લીધો તો ને આ જીજુ બીજુ નઈ બનાવી કે મારો જીજા ફીજા મને ખબર નઈ મને કંટારો આવે હા તો ઈ પ્લોટ નું ઓપનિંગ ને એવું બધું કરી છે ને આ વાસ્તુ ને એવું બધું રાખી છે ઉદ્ઘાટન કરો કેદી હમણા રવિવારે હે પ્લોટ તારા મુરત હોય ને બધાય પર રવિવારે બિન રજા હોય હું રોગે રવિવારે પર રવિવાર રજા હોય એટલે જ રાખવું પડે માર સિટી માં તને ખબર છે ને એમાં તો હાસી તો પિલોટ લીધો અને એનું ઓપનિંગ કરું ને ઉદ્ઘાટન કરશો ને તો તા હું કાલે તાર બનાવીને કહાડી બાડી નવી લઈ લઉં ને હા સરસ મજાની તૈયાર થઈને આવજે કો કેમ જોઈ કાની બીન છે કા એ હું પછી પોલોટ નું કેમ કર્યું કેમ વેચાતો લીધો વેચાતો લેવો જ પડે ને એમ નહીં હું ભાવી લીધો ઈ તો મને કઈ ખબર ન હોય પણ તો હું સહી કરવા ગઈ હતી મારા નામે કર્યો એટલે વરી મને ખબર પડી કે મારા નામે લીધો હે સહી તે કરી તો તે કા તે લીધો એમાં તારું શું નામ એટલે મારા નામે લીધો એ માં એની હકદાર હું એની બધુંય મારા ઉપર એમ સમજી તું કે ન ભૂંડી લાગ ગામમાં પાંચ નાણા વાતું કરીએ કે બાયના નામે પ્લોટ લીધો તો બધુંય મારા નામનું જ છે તાર બનેવી બધુંય મારા નામનું કરી દીધું એવો બધો બાયવલી ના પેટ નો છે તા માર બનેવીલી અરે તને તો કઈ સમજાતું જ નથી મારે કેમ સમજાવું તે પણ એમ વાત નથી પણ આમ તે કાબુમાં કર્યો કેમ તારા ભાઈને તારા બનેવીને હું કંઈક વાત કરું ને ઝાપટ ભેગી તા મને ધૂર સાટતી કરી દે કાબુ બાબુની વાત નથી આ તો તને ખબર ન હોય ને એટલે જો આપડા નામે કરીએ ને તો એના ઘણા બધા ફાયદા છે એટલે ઈ તારા બનેવી મારા નામે કર્યું છે શું ફાયદો થાય લોન મળે સબસિડી મળે ઘણા બધા ફાયદા થતા હોય આમાં માણો હોય કોઈ માણો એના નામી તાર બનાવીને નામી માં લોન લેવી ભલે બેંક વાળા હાસવે ને ઈ નામી લોન જડે હું કોઈ દી ભરવા જ નહીં જાઉં તારે ક્યાં લોન લેવાની જરૂર છે જો આમ તો મને એવી કઈ ઇન્ટરેસ્ટ નથી એટલે કે મને કઈ રસ નથી આવું બધું તને કહેવામાં એટલે તું એમ સમજી ને કે હું તને ચડાવું છું બરાબર હા તારે છે ચડાવ થોડી તું તમાર બેન રહી માં જણી રહી બેન તું ચડાવ તારે એવું કહેવાય કે આ જમીન મારા નામની કરી દયો એમ ના બેન કાલ હવારે અવડી ઉમરે છૂટું થાય તો ભૂંડી ના લાગું પછી પણ હવે તારે છૂટું કરીને ક્યાં જાવું એ પણ તારો ઓલો બનાવી મને કાઢી મૂકે જમીન નામી કરવાની કાઢી નો મૂકે માની લે કે એને કઈક થઈ ગયું કાલ સવારે નો થાય આ તો ભગવાન મને વિધવા કરવા બેઠી હો તું એ કઈ હાલી નીકળીશો એવું મોઢામાં તાર બોલાય કે તારી બાજુમાં દાખલો છે કે નહીં ઓલી વિધવા થઈ ગઈ નાની ઉંમરે હવે એનું કોણ હું ખોટી હોય તો કે લે ભાઈ તા બિચારી ઘર ઘી ગઈ બીજે ઘર કરી લીધું હવે પણ વિચારવા જેવું તો છે કે નહીં એમાં તું હાસી તો વિચારવા જવું હે કાલ હવારે તારો બનીવી ટોડ બાપા સીતારામ થઈ જાય તો મારો ધણી કોણ કાલ મારે પછ કારો હાડલો પહેરીને આયા બેહવાન રે એટલે હું કહું છું કે તારા નામનું કંઈક હોવું જોઈએ તું કી એને વાત કર હું એને કહું હા પણ એમને મને માયરી પીટી તો બિન પછી બસાવવા મને કોણ આવે તું ભોળી છો મારે તને કેમ કેવું ભોરી તા પેલાથી જ છું ખબર ને બાપુ મને કેતા તું ભોરી છો તું ક્યાંક જાય હારે પાસી આવી મને પણ બાપના વેણ મેં ખોટા પાડ્યા પાસી ના આવી કા મારે તેમાં એવું છે બિન હું તાર બનાવીને કંઈક નામી હું ખાલી 1800 ની કે 1500 ની હાડી લેવાનું કહું ને તો એમ કે ઠેલા ભલે હાલ તાર બાપને ત્યાં મૂકી જાય તું એને સમજાવજે કે લેડીઝના નામે કરો ને તો તમને કેટલો ફાયદો થાય એવું તાર બનાવીને ફોન કરાવડાવજે મારે બનાવીને ફોન કરાવડાવી માનીએ ને તો હા તું તાર બે હોગને સા પાણી મૂકો ઈ હોગને આવવાની નું ટાણું પાણી ન બે હો કેટલે ટાઈમે તારી પાસે આવી તો વાતું કરને હવે ઈ ક્યાં ગેસ ન દેખાતા ઈને બેન હું કામ હોય કઈ કામ તો કરતા નથી કાંક ટ્રેક્ટર બેક્ટર નું કઈ કામ કરતા હે કઈ ખબર નહીં મને હું કરતા હોય પણ આવવાનું ટાણું થયો બપોર થયા ને એટલે હું કહે ના કે પાડો ભાંભ ભૂખો થાય તો ભાંભ રહી ના જેવું છે ખાવાનું ટાણું થાય ને એટલે મરી ગયા ગમે આથી પૂગી આવે ઈ પાછા જો રણક તો આવે બોલતા આવે ને એટલે સમજી જાય તાર બનાવી આવ્યો આ કોણ મહેમાન આવ્યું લે તારી બેન આવી લાગે કેવી રાફુડા જેવી થઈ ગયા ઓર આવતારી અરે આ તો ભારે ડેરવી થઈ ગયો આયા હે આમણા આવતો રે ક્યાં ગયો કારા ઝાડા વાળો હા આ તો નરવી થઈ ગઈ તારી બેન તો કેવી રાફડા જેવી થઈ ગઈ ગલુડિયા જેવી હાવ કેમ આવ ઘરતી જા મને આખા ગામની વ્યાધીમાં હું ક્યાં હારી રહ્યો કેમ ગામની વ્યાધી કરે આખા ગામની એ બીજી બધી માં લપ નત કરવાની તમારે આમ કોઈ લપ કરવાની જરૂર નથી હું તમને શું કહું છું થાકી ગયા હો લાવ હાથ બાદ દબાવી દઉં તમારા તમે હે ને કામ બહુ કરો ને એટલે આખી નો જા ને લમડો ફેરવી નાખી કારા ઝાડા વાળા કા મને તો બધી વાત આ જા જા તારી માને કઈ નવીન થયો નવીન બાવીન કઈ નથી કા આ તો ગલી પતરી થાય હો હે ગલી પતરી થાય કે કે નવી હે તમને કહું આપણે ઓલ ખરાબોન બધું થઈને કેટલા વીઘા જમીન છે ખરાબોન બધું થઈને 22 વીઘા હો ખરાબ આવી જાય માં હા તેમાં તારે શું કામ છે પણ હાંભરોતા ખરા પાસા તમાર માની વારી તમને બધું જાણવાનો બહુ શોખ અને પણ હું આ ખરાબાની નટણે બોપુ ધોમ તડકાની ઉતરી જાણવાની પગ રાખો પગ દબાવું તમારા નહીં મારા પગ નથી દબાવ તું વાત કર પેલા એમ કહું છું તો આપણી જમીન ને છે 22 વીઘા તમે પેલા શાંતિથી સાંભળજો હા એમ બિલ એમાં એવું છે કે તો એમાં નામ કેનું ચડાવેલ છે જમીનમાં નામ મારું મારા નામની જોઈ ને 22 બધી મારા નામની હો બાપુજી નામે તમારા નામે થઈ ગઈ ને હા બાપુજી નામે સીધું મારું નામ આવી જાય ને તે કામ કરો ને આપણે કાલ જાય કીસી જ જાવ ફરવા જાવ કે ફરવા નઈ વાત સાંભળો વેરાવળ સોમનાથ જાય આપણે હા અને અહીંયા આપણે તમારું નામ કાઢીને મારું નામ ચડાવ દઈ કા કા મારું નામ કાઢીને એટલે મને હું તકડી મૂકવાનો છે પણ તમ એમને તું તારું નામ નું કેમ કે હાથ લાંબા જો આમ કરે જો આમ કરે એને છે ને બોલતા નથી આવડતું એનો કહેવાનો મતલબ એવો છે કે તમારું નામ તમે રાખો વારસદારમાં આનું નામ વારસદારમાં આને કે નાખવા દો અનાથ આશ્રમમાં મૂકવા જાવ આને રાયડું નાખો ને ખારા આનું નામ રાખી દેવાય ને ખારા થામાં વાત સાંભળો હું તમને કહું છું અને આ બેઠી છે હાથ બાથ ઉપાડો ને કાલ સવારે મારી વેલ્યુ હું રહે પણ તારી વેલ્યુ તું આચે કરીને ખોઈ નાખી હું તમને એમ કહું કાલ સવારે આતા ના કરે નારાયણ તમે ઉકલી જાવ કે ટડ બાપા સીતારામ થઈ જા મારો કોક આ ધાતા કઈ તો મારું નામ એટલે તારું જ આવે ને વાહે અટાણે કે રાખવાની જરૂર નથી તમે બે બેનું નક્કી કર્યું લાગે કઈ પણ ઈમાં સીપસીડી ખળાવા આવી લાગે કઈ સડા હોરી હરગાવા આવી લાગે હાથ બાર માં નામ દાખલ કરું મારે તને એટલે શું તારી ઘરે કોઈ દિવસ નો આવું બેન તું ખારી ના થા હાથ બાર માં નામ નખવા આવી આ પણ વાત સાંભળો ઈ છોકરી હું કે છે મારી બેન એમ સબસિડી ની કઈક વાત કરે કઈક સાંભળો મારું નામ છે તમે બાપાની બાપાની છે ને લે આપ માર માર જાવા દે તારા બાપાનું નામ બધું છે આપણી ત્રણેય બેનું ના નામ છે અમાર હજી આ દીકરીયું ના હોય વહુ ના નો હોય હજી બાનું નામ બોલે કાઈમાં બધાયનું બોલે બા હોતી હોય જ ને બાનું નામ પણ એમ વાત નથી વાત સાંભળો એમાં કઈક સબસિડી નું ગુડે છે કાળા કા હું રોગે રોગા ધગી ધગીને મરી જાય આમ નામ પાછા હુમલો સબસિડી હોય કઈક કે જા હા કે બીન હું સબસિડી હોય તમે લેડીઝ ના નામે કરો ને હા સ્ત્રીઓ ના નામે એટલે એમાં ઘણા બધા ફાયદા મળે છે પછી લેડીઝ હોય જાય તો બધા ફાયદા જાય ને ભેગા પણ એમાં તમારું નામ હોય ને હારે આ તો કાલથી સાંભળે હોય કે અમને બે મૂકી એટલે અમાર એમનું લેવાનું જો આયે ના પડે અસલીન બાપ ઉપર ઉતરો પણ તો હરકવાર વાત તા સાંભળા હું કેસે મોહી તારી તમે ભલી કે મોહી આવી આ જોર કાઢવા સળાવા પણ જોર કાઢવા નથી નામ હાથ બારમાં નહીં આવે નહીં આવતા જમીન મારા નામે જ રહે મારો જો ભાઈ જમીન જો આને જોઈ જમીન નહીં ના થાય બેટા જમીન હજી તાર નામી ના થાય ખબર ને ડાયપર હું બદલાવી નાખવા જાઉં અને તને હું આટલો બધો તડકો ગુડાઈ જાય તારે આંખમાં ડાબલા પહેરી નાખી ગમે પહેરાવો એ પહેરવા દે ત્યાં વાડીએ કામ કરતા બધું ઉડે આંખમાં કંઈક પડે વેલ્ડિંગ કરતા હતા ઓઈની ફિટ કરતા હતા તમારે સાત બાર માં આનું નામ લખાવું છે કે નહીં સાત બાર માં તું આય છે ને આને સળાવ આવી છે તારી બેન ને સાત બાર માં નામ આજે નહીં રહે કાલે નહીં રહે હું કાઈ ચડાવવા ન થાય ચડાવવા બડાવવા કાઈ નથી આવી તું જાય ગો ખાલવા આવી અમારા ઘરમાં તમે એમ કે હા એ જાત મુદાઈ છે જે રતણુતી કોઈ નામ નથી લીધું ઈચ્છો છો એટલે તમને કેવા આવી હાસી હ તો હાસી સ હું તારી કોરાસ હાચું તો કહું છું આ વર્ષ કે કોઈ દી નથી જોયું અને હાચું કઈ ન એટલે તારા ધણીને દર વખતે ખોટું લાગે છે આ એટલા વર્ષ માટે કોઈ દી નામ નું નો કીધું ને આજ આવી આ આવી બટક બોલી તા તું નામ નાખવાની કે કાલથી તું મને કાઢી મૂકે પણ સબસિડી જડે એટલે કહું છું થોડું જોતી મારે સબસિડી મારી બેન ભોળી છે અને તમે ગમે તે બોલી કાં ભોળી છો થોડી છે બીજા હું રેવા દે તને સળાવી સળાવી ભૂત કેડમાં અમારા ઘરમાં કો ઘાલમાં તારે અહીંયા એ ઈને કઈ ના કેજો મને કેવું આઈ કયો તમારે તને રખડે હું ક્યાં બધું ખાતે કર લે તું તારા ઘરમાં કાઈ નો આવતી બિલકુલ મારા ઘરમાં તો બધું ખાતે છે તમારા હાથ બાર માનું નામ તો નાખું નહીં ના નામ તો આજે નહીં નામ તા સડાવું છે મારે નકર આય મારે રહેવું નથી નામ રાખવાની હગી છે એ કારા ઝાડા વાળા હા લે અહીંયા બોલતી હામો આશી છે કે ધમજી છે હગા ભાણિયાને મારે તે આ ભાણિયો ક્યાં ઠાવકી નોસે હાલીને આની સળાવી તું છોડી જા હાથ બાર માં નામ નાખ પણ સળાવવાની વાત નથી કરતી કાય કો નામ નઈ નખાય ઓ નો માઠેલો લે થેલો લે આ મારો આપણે થેલો નથી જા હાલ તું હે થેલો લે કાકડી મારીને દાસુ ફરી જાય માયરું તો તાખની કેસ સે કરી આવ હાલ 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 આપણે રહેવું નથી ઘરમાં ખોખા હવે તો હાથ બાર માં એનું નામ ચડશે પછી છોને મોકલીશ નહીં મોકલું ના ચડવા દે તો બંધ થા રીંગણા જેવડો અસલ બાપ ઉપર ઉતરો છે હવે વાત સાંભળી લ્યો શોખીન શર્ટ વાત જો હાથ બાર માં મારું નામ કરીએ તો આવી નકર અસલ મારા બાપ ના પેટની હાલ દે હવે આ બીનુ ને સળાવી શેરીમાં ઘરમાં ઘોઘલમાં દીકરાને પતિને મૂકીને જમા આ નહીં હાસવે બેદીની મીમાન છે ભલે ને તમાર ભાઈ પર હાલ દે હા તમારા આખો દી ઘેરા કરે ને બધું કરે ને તમારે ખાલી જમીન ઉપર નામ કરવાની વાત આવી ને તારું હજી બે ચાર બીનું તો ન્યાય જાજે અરે બાપ દીકરાને બેયને ખબર હાલ હાલ ને કે ભલે ખબર પડે એ કારા ઝાડાવાળા મુંગોરે હા ભાઈ હજી ઓલી બે છે ને એને ન્યાય લઈ જજે આને એટલે એનું ઘરે રેડી થઈ જાય તમારે કેવાની જરૂર નથી ઉપરો મારી જેલી ભાઈ એ તમને તા કઈડે જીની જીભ વાળો હાલ કવા મરી ગયો મારી લે ના પાડતી દી ખોટા ઢેડા ઘરમાં જો આ તને હું દીધું બે મારવા દોડે હે હાલ હવે હાલ હવે કોઈ આવશે નહીં નામ ચડાવું હોય ને તો જ આવશે એ જમીન માં તા હું લેવાની છું